નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે આંકડાશાસ્ત્ર ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5 વિકલન, જેમાં આપણે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાનું શીખ્યા અને એ જ પદ્ધતિ અત્યારે આપણે કન્ટિન્યુ રાખવાની છે. આજે પણ આપણે વિકલિત મેળવવાનું છે, પણ વ્યાખ્યાની મદદથી. તો દરેક વિદ્યાર્થી મિત્રો પોતપોતાની ટેક્સ્ટ બુક લઈ અને તૈયાર થઈ જાય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 5 ની અંદર સેક્શન ડી અને એમાં આપણો આજે દાખલો છે દાખલા નંબર 3. વિદ્યાર્થી મિત્રો, દાખલાની શરૂઆત કરીએ એ પહેલા તમે રકમ ખાસ વાંચો. એમાં ચોખ્ખું લખેલું છે કે વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવો. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યાની મદદથી વિકલિત આપણે શીખી ગયા છીએ. વ્યાખ્યાની મદદથી એટલે બીજું કંઈ જ નહીં, એક સૂત્ર જે છે જે આપણે પાકું કરી નાખ્યું છે, એની મદદથી આપણે વિકલિત મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યાની મદદથી એટલે કે જેમાં સૂત્રનો ઉપયોગ કરવાનો છે અને એ સૂત્રની અંદર આપણે કઈ કઈ વિગતોની જરૂર પડે છે એને સૌ પહેલા આપણે મેળવી લઈએ. તો જોઈએ, અહીં આપણને વિધેય આપેલું છે f(x) = 2/3 + 4x. આના જેવો દાખલો આપણે આગળના વિડિયો લેક્ચરમાં શીખી ગયા છીએ, છતાં પણ આપણે અત્યારે જોઈએ છીએ. ચાલો, અહીં આપણને આપેલું છે અહીં f(x) = 2/3 + 4x. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત આપણે વ્યાખ્યાની મદદથી એટલે કે જે સૂત્રનો ઉપયોગ કરવાનો છે એમાં આપણે જરૂર પડશે f(x + h)। બધાને યાદ જ હશે શું કહ્યું મેં? x ની જગ્યાએ x + h લીધા, કારણ કે આપણે સૂત્રમાં એની જરૂર પડશે. તો હવે આપણે શું કરશું? તો કે જ્યાં આપણને x દેખાશે ત્યાં હું મૂકી દઈશ x + h. ક્લિયર છે? આ x અહીંયા છે તો અહીંયા પણ x આપેલો છે. મેં x ની જગ્યાએ મૂક્યા છે x + h, તો જ્યાં x આવશે ત્યાં મારે મૂકવા પડે x + h. તો આનો આપણે સાદું આપીએ તો 2 ને એમ રાખશું, છેદમાં 3 ને પણ એમ રાખશું. આનો ગુણાકાર કરીએ એટલે 4x + 4 × h એટલે 4h. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૂત્રની અંદર જે જે વિગતની જરૂર છે એ તમામ વિગતો આપણને મળી ગઈ છે. એક f(x) ની જરૂર છે અને f(x + h) ની જરૂર છે. તો હવે આપણે વિકલિત મેળવવાની શરૂઆત કરીએ. ઓકે, તો આપણે શેનું વિકલિત જોઈએ છે? તો કે f(x) નું વિકલિત જોઈએ છે. તો f(x) ના વિકલિતનો સંકેત છે f'(x). આના બરાબર f'(x) બરાબર લિમિટ h ટેન્ડ્સ ટુ 0 f(x + h) માઈનસ f(x) છેદમાં h. યાદ આવ્યું? આ છે વ્યાખ્યાની મદદથી. વ્યાખ્યાની મદદથી એટલે આપણા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. આગળ વધીએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. હવે આપણે કિંમત મૂકશું. તો f(x + h) ની કિંમત આપણને મળી છે 2/3 + 4x + 4h માઈનસ એટલે અહીંયા માઈનસ f(x). તો f(x) આપણે રકમમાં આપી દીધા હતા, તો એ હવે મૂકીએ અહીંયા 2/3 + 4x અને હા છેદમાં h ભૂલાય નહીં, બરાબર છે? ઘણીવાર ઉતાવળમાં ભૂલાઈ જતું હોય છે. તો આપણે આની કિંમત મૂકી છે, આની કિંમત અહીં મૂકી છે અને આ h ના h. હવે સાદું કાપીએ વિદ્યાર્થી મિત્રો. તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0. હવે આપણે શીખી ગયા છીએ વિદ્યાર્થી મિત્રો, આવડી જવું જોઈએ. અહીંયા આપણે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી છે એટલે આપણે શું લેવું પડે? લસા લેવો પડે. તો લસા લેવા માટે આપણે શું કરશું? ઈઝી પદ્ધતિ, ક્રોસ ગુણાકાર કરીને જેમ આપણે કરીએ છીએ એમ કરીએ. તો આ
સાથે ગુણાશે 3 + 4x + 4x અને એના છેદમાં આ બે પદનો શું કરવું પડે ગુણાકાર. તો અહીંયા કરશું આપણે એનો ગુણાકાર. હવે આપણે શીખી ગયા છીએ અગાઉના વિડિયો લેક્ચરમાં અને છેદમાં આ h ભૂલાય નહીં. ક્લિયર? ચલો આગળ વધીએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. ચાલો ઉપર અહીંયા બે વડે ગુણાય છે તો 3 દુ 6 4 દુ 8x માઈનસ 3 દુ 6 માઈનસ પ્લસ માઈનસ 2 ગુણ્યા 4x એટલે 8x માઈનસ પ્લસ માઈનસ 4 દુ 8h છેદમાં. હવે વિદ્યાર્થી મિત્રો અંશનો છેદ જે છે એને હું ડાયરેક્ટ છેદમાં લઈ લઉં છું. તો છેદમાં h તો પહેલેથી છે જ. આ અંશનો છેદ જે છે એને આપણે લખી નાખીએ છેદમાં. વિદ્યાર્થી મિત્રો આ નિયમની આપણને ખબર હોવી જોઈએ. અંશનો છેદ છેદમાં જાય અને છેદનો છેદ અંશમાં જાય. તો આ રીતના સાદું રૂપ પાસે. ક્લિયર? ચલો આગળ વધીએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. ચલો વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા જે કેન્સલ થતું હોય એને આપણે કેન્સલ કરશું. તો આ +6 અને -6 કેન્સલ. એવી જ રીતના +8x અને આ માઈનસ જે છે એ પણ કેન્સલ. તો હવે ઉપર વધે છે -8h એટલે કે અંશમાં. છેદમાં છે h 3 + 4x + 4h ગુણ્યા 3 + 4x. ક્લિયર છે? ચલો હવે દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર પડી જવાની છે. આ h એ પણ કેન્સલ થઈ ગયા. તો હવે ઉપર એટલે કે અંશમાં વધે છે -8 અને છેદમાં વધે છે 3 + 4x + 4h 3 + 4x. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે તમામ પ્રકારનું સાદુરૂપ હવે અપાઈ ગયું છે. હવે આગળ કોઈ પણ પ્રકારનું સાદુરૂપ આપી શકાતું નથી. તો હવે જ્યારે આવું થાય ત્યાર પછીના સ્ટેપમાં આપણે શેની કિંમત મૂકવી પડશે? તો કે h ટેન્ડ્સ ટુ 0 છે એટલે h ની કિંમત આપણે આમાં મૂકવી પડે. જો અહીંયા x ટેન્ડ્સ ટુ 0 હોય પણ એવું તો આ સૂત્રમાં નથી જ આવતું. પણ જો x ટેન્ડ્સ ટુ 0 હોય તો એમાં આપણે ચલ x ની કિંમત મૂકવી પડે જે અહીંયા આપેલી હોય જેને અનુલક્ષતું હોય એમ. બરાબર? તો અહીંયા કોણ અનુલક્ષે છે? તો કે h જે છે એ 0 ને અનુલક્ષે છે. આપણે h ની કિંમત મૂકવી પડશે. કેટલી? તો કે 0. બરાબર છે? તો હવે આપણે કિંમત મૂકી દઈએ છીએ આમાં. તો -8 ને એમ રાખશું છેદમાં આ 3 એમ 4x એમ વત્તા 4 ગુણ્યા h ની જગ્યાએ 0. પછી આ કૌંસમાં h આવતા નથી તો 3 + 4x એમ રાખશું. ક્લિયર? ચલો આગળ વધીએ. ચલો હવે આ -8 એમ રાખશું. પછી છેદમાં 3 + 4x. ચલો વિદ્યાર્થી મિત્રો 4 ગુણ્યા 0 એટલે 0 થાય નહીં કે 4 થાય. ઘણા વિદ્યાર્થી મિત્રોને ભૂલ કરી જાય છે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર જવાબ હંમેશા શૂન્ય જ આવશે એટલે કે 0 જ આવશે. તો એ હવે 0 માં લખતો નથી. તો આ પહેલા કૌંસની અંદર આપણને મળે છે 3 + 4x. એ કૌંસને હું પૂરો કરી દઉં છું અને બીજો કૌંસ હજી એમ છે તો એને આપણે રાખશું એમ 3 + 4x. હવે વિદ્યાર્થી મિત્રો -8 ને એમ રાખશું. આ કૌંસ આપણને એક સરખા દેખાય છે, બે વખત આવ્યા છે. તો ઘાત ઘાતાંકના નિયમ અનુસાર આપણે 3 + 4x નો કરી નાખીએ વર્ગ. બરાબર છે? શું કામ વર્ગ કર્યો? તો એક સરખા કૌંસ બે વખત આવે છે. માની લો કે 3 વખત આવતા હોય તો
સ્ક્વેર કર્યો છે. હવે અહીંયા આપણો દાખલો પૂર્ણ થાય તો આપણને f(x) બરાબર 2/3 + 4x નું વિકલિત મળે છે -8/3 + 4x². તો વિદ્યાર્થી મિત્રો આ આપણા દાખલાનો જવાબ છે. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી આપણને દાખલા આવડી ગયા છે. આપણે ફક્ત સાદુરૂપ આપવા માટે બેઝિક જે ગણિતના નિયમો છે એને આપણે ફોલો કરવા પડે, એ આપણને આવડવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આવા પ્રકારના દાખલા જે છે ચોપડીમાં તમને સ્વાધ્યાયમાં અને ઉદાહરણમાં પણ આપેલા છે. આવા પ્રકારના દાખલા જોયા વગર તમારી રીતે ગણો, મેક્સિમમ દાખલા ગણો એટલે આ બધા પ્રકારના દાખલા આપણને સરળતાથી આવડી જાય. વિદ્યાર્થી મિત્રો તો વ્યાખ્યાની મદદથી વિકલિત મેળવવાના ઓલમોસ્ટ દાખલા આપણે પૂર્ણ કરી નાખ્યા છે. ઉદાહરણમાં હજી દાખલા હશે તો એ તમારે ગણવાના, અને કાંઈ પણ તમને જો કોઈ પ્રશ્ન થાય તો તમે મારા કોમેન્ટ્સમાં તમે નીચે લખી શકો છો. હું તમને એનો 100% આન્સર આપીશ. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે પછીના નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.